નમસ્કાર દર્શક મિત્રો, ઓસ્કાર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મૂળી તાલુકાના સલ્લા જિલ્લા પંચાયત બેઠકના ઉમેદવાર સહિત મંડળીના 9 સભ્યો સામે ઉચ્ચાપતની અરજી. ચૂંટણી ટાણે સહકારી મંડળીના મંત્રી અને સલ્લા બેઠકના ઉમેદવાર સામે લેખિત અરજી થતાં રાજકારણ ગરમાયું. મૂળી તાલુકાના સલ્લા ગામે ચાલતી સેવા સહકારી મંડળીમાં એક હતું શાસન ચલાવતા બાપ દીકરા સહિત 9 જેટલા સભ્યો પર રૂપિયા 1 કરોડથી પણ વધુની ઉચ્ચાપતની ફરિયાદ કરવા મૂળી પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી થઈ છે, જેમાં અરજદાર સલ્લા ગામે રહેતા પ્રવીણભાઈ ગોવર્ધનભાઈ કાવર દ્વારા અરજીમાં જણાવાયું છે કે વર્ષ 1977 થી સલ્લા સહકારી મંડળીમાં મંત્રી તરીકે રહેલા બચુભાઈ રામજીભાઈ પટેલ અને ત્યારબાદ એક હતું શાસન ચલાવવા બચુભાઈ પટેલના પુત્ર હરિકૃષ્ણભાઈ પટેલ દ્વારા યેનકેન પ્રકારે ખોટા પુરાવા ઉભા કરી સહકારી મંડળીના નામે કરોડો રૂપિયા લોન મારફતે ચાવ કરી જઈ આ દિન સુધી સલ્લા સહકારી મંડળીમાં નફો નુકસાન દર્શાવી કુલ રૂપિયા 1,10,70,531 રૂપિયાની ઉચાપત કરેલ છે, જેને લઈને અરજદાર દ્વારા સહકારી મંડળીના 9 જેટલા સભ્યો મંત્રી તથા પ્રમુખ સહિતના ઉપર મૂળી પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદ આપી કાયદેસર કરવા જણાવાયું છે. ત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે અને આ ચૂંટણીના માહોલમાં મૂળી તાલુકાના સલ્લા જિલ્લા પંચાયત બેઠકના ભાજપ તરફના ઉમેદવાર હરિકૃષ્ણભાઈ પટેલ જેઓ ઉચાપત કરેલ સહકારી મંડળીમાં મંત્રી તરીકે હોય જેનું નામ પણ આ લેખિત ફરિયાદમાં સામેલ છે, તેવામાં ચૂંટણી સમયે ભાજપના ઉમેદવાર સહિત અન્ય 9 જેટલા સભ્યો પર મૂળી પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ થતાં સલ્લા જિલ્લા પંચાયત સીટમાં રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સહકારી મંડળીમાં ઉચાપતની અરજકર્તા દ્વારા મૂળી પોલીસ સ્ટેશને આપેલી ભ્રષ્ટાચારની લેખિત ફરિયાદ સામે પોલીસ ભાજપના ઉમેદવાર સામે કેવું વલણ વાપરે છે, કે પછી શાસક પક્ષના ઉમેદવાર હોવાથી ભ્રષ્ટાચારની અરજીને દબાવવા માટેની નેતાઓની કોશિશ કામયાબ થાય છે. સલ્લા સહકારી મંડળીમાં ઉચાપત મામલે લેખિત ફરિયાદમાં ઉલ્લેખ કરાયેલા નામોની યાદી બચુભાઈ રામજીભાઈ પટેલ, માવસંગ ડાયાભાઈ, હરિકૃષ્ણભાઈ બચુભાઈ પટેલ, રાયચંદ ગાડાભાઈ, કાંતિભાઈ ધરમસિંહભાઈ, હસમુખભાઈ કાનજીભાઈ, ઘનશ્યામભાઈ ખીમજીભાઈ, પરેશભાઈ ગોવર્ધનભાઈ, રામકુંભાઈ કરપડા મૂડી. એટલે અમે બદલાવી નાખ્યા. લ્યો, એનો અર્થ એવો થયો કે વીમા કંપનીને હું કામ નથી પોહાતું, તો કે સરકારને વીમા કંપની ક્યાંક ને ક્યાંક પાછલા બારણેથી ભાજપને હપ્તો આપે છે. ઈ જ પૈસા આપણને ખરીદવામાં ઉપયોગ થાય છે. જેટલા ખરીદવાના હતા એટલા ખરીદાઈ ગયા. હવે વારો છે આપણો. અને કૌભાંડો ઉજાગર શું કામ કરવા પડે છે? જમીન માં આપણી એનો સૌથી મોટો પ્રશ્ન છે. જમીન માં આપણી માં તાકાત થી 2016 થી લઈડા છીએ. રાજ્યના કૃષિ મંત્રી કૌશિકભાઈ પટેલ જયારે હતા ત્યારે મને યાદ છે, જીએસટીવી ની ડિબેટ માં મારી સામે ડિબેટ માં બેહી નતા હૈગા, અધૂરી મૂકીને ભાગી ગયા છે. મેં એને કહ્યું તો મને કે કોઈ તકલીફ હોય તો મને મોકલજો. એટલે મેં કહું સાહેબ, તમારું અમદાવાદ જિલ્લાનું તમારા ગામની અંદર તમારા હેઢા પાડોહી ઘનશ્યામભાઈ ગઢવીનું પોતાનું ખેતર બરાબર નથી. તો એણે મને કહ્યું કે મારી પાસે મોકલજે. મેં કહ્યું સાહેબ, તમારી પાસે 2 વખત આવ્યા છે, નથી થયું. પછી ઘનશ્યામભાઈ મને ફોન કરીને કહ્યું, પાલભાઈ મારે ખેતરમાં તકલીફ છે અને હું કૌશિકભાઈનો હેઢા પાડોહી છું. એની પાસે જવાબ નતો, ડિબેટ માંથી ઉઠીને ભાગી ગયા. ચૂંટાઈને વયા ગયા છે વાલ ખોલવામાં. 2 ટર્મ ચૂંટાઈને વયા ગયા, હજુ સુધી વાલ નથી ખોલ્યો. અને આપણે કોઈનો મત માંગ્યા વગર 10 વખત વાલ ખોલી આવ્યા છીએ, કોઈના મત માંગ્યા વગર. એટલે પાણીની બાબત છે, એમાં આપણે કોઈ રાજકીય ભાજપ હોય કે બીજી કોઈ પાર્ટી હોય કે કોંગ્રેસના નેતા હોય, એને આપણે અત્યારે એ નથી કહેતા કે તમે અમારા પાણી માટે લડાઈ લડો. એ લડાઈ આપણી મારી તમારી છે, જે આપણે સ્વયંભૂ લડવાની છે એ મારી લોકોએ ખાતરી આપી છે. આમ તમારી સાથે ઊભા છે. જ્યારે મૂળી તાલુકાની લડાઈ ચાલુ થશે સિંચાઈ માટે પાણીની, ત્યારે કોંગ્રેસ સમિતિ સાથે ઊભી હશે, હોદ્દેદારો સાથે ઊભા હશે. જ્યારે આપણો પાક વીમો ચલાઈ જાય, ત્યારે અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ થાય, ખેડૂતોની સમસ્યા આવે, હાલ હમણાં પોલ ઊભા થાય છે જે ગોદાવરીમાં, જે આજે તમારે નજીક થાય છે, ગોદાવરીની અંદર પોલ ઊભા કરતા ખેડૂતોને બળજબરીથી એમના ખેતરોમાં જયારે પોલ ઊભા થતા હતા, એક પણ ભાજપનો હોદ્દેદાર નથી આવ્યો. એ લોકોએ રજૂઆત પણ કરેલી છે ટેલિફોનિક કે તમે અમારા ગામમાં આવો, પોલીસને સાથે લાવીને અમારા ખેતરમાં થાંભલા ઊભા કરે છે, અમારા ઊભા જીરાના પાકમાં નુકસાન થાય છે. એક પણ ભાજપનો હોદ્દેદાર રજૂઆત કરવા નથી આવ્યો.
પપ્પા એના સાક્ષી છે, પપ્પા એના સાક્ષી છે. અમે જઈ અને પોલીસ પ્રોટેક્શન સાથે અધિકારીઓ પાસા મોકલી દીધા હતા. કોઈ ની રાજકીય વ્યક્તિ હોય, ભાજપ નો વ્યક્તિ હોય તો જ આપણું કામ થાય. આ શક્ય નથી કે વ્યક્તિ હોય તો જ થાય, પણ એની નૈતિક ફરજ બને છે કે આપણા મત લઈને ગયા છે તો એને આપણે ફોન કરીએ તો એને આવીને ઊભું રહેવાનું હોય, એને એની ઓફિસે પૂછવા ના જવાનું હોય કે હું આ લોકો માટે જાઉં કે ન જાઉં, સરકાર વિરુદ્ધમાં બોલું કે ના બોલું. ભાઈ તમે પહેલા એ તૈયારી કરીને આવો કે સરકારની વિરુદ્ધમાં અમારી માટે બોલી શકશો, ત્યાર પછી તમે મત માંગવા આવો. એ પહેલા તમે મત જ ના માંગી શકો. અને જો હજુ આપણે મૂર્ખા હોય તો એ લોકો મત માંગવા આવશે, આપણા મત ખરીદી જશે અને પાછા ચૂંટાઈને મૂંગા મૂંગા ત્યાં પૈસા ખાવા માટે, બધા કૌભાંડનો ભ્રષ્ટાચાર કરવા માટે પાછા એ સીટ ઉપર બેસી જશે. જે પોતે પણ સ્વતંત્ર નથી ઉમેદવાર આપણું શું કરી દેવાના છે? અહીંયા આવેલો કયો ઉમેદવાર ભાજપનો એવો છે સ્વતંત્ર છે જેને ઉપરથી હુકમ થાય એ મુજબ નથી કરવાનું? માત્ર ને માત્ર ચૂંટાવા પૂરતા ચૂંટાય છે, એમને શું કરવું એ ઉપર ઓફિસથી નક્કી થાય, એ મુજબ જ એ લોકો કરે છે. મારા તમારા કામ કરવાના નથી, જેનો ભૂતકાળ સાક્ષી છે.